નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે જે છે ચેપ્ટર નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, તેમાં આપણે જે છે હાનિકારક સૂક્ષ્મજીવો અને ફાયદાકારક સૂક્ષ્મજીવો આ બંને વિશેની આપણે ચર્ચા જે છે અત્યાર સુધીના લેક્ચરની અંદર આપણે કરી લીધી. આજે આપણે જોવાનું છે નાઇટ્રોજનનું સ્થાપન, મતલબ કે આપણા માટે ફાયદાકારક છે કે અમુક સૂક્ષ્મજીવોની મદદથી જે છે એ વાતાવરણમાં રહેલો નાઇટ્રોજન વાયુ છે એનું સ્થાપન જે છે જમીનની અંદર થાય છે અને તેનો ઉપયોગ વનસ્પતિ દ્વારા કરવામાં આવે છે અને તેના દ્વારા આપણને જે છે પ્રોટીન, વિટામિન, પછી ક્લોરોફિલ, ન્યુક્લિક એસિડ આવા બધા જે છે એ જરૂરી પોષક તત્વો જે છે એ આપણને મળે છે. તો વનસ્પતિ અને પ્રાણીઓ જે છે એ આ વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનો જે છે સીધો ઉપયોગ કરી શકતી નથી. આપણે જોઈએ છે કે હવાની અંદર 78% જે છે એ નાઇટ્રોજન વાયુ રહેલો છે, પરંતુ આ નાઇટ્રોજન વાયુનો જે છે આપણે સીધો ઉપયોગ કરી શકતા નથી. તો આ નાઇટ્રોજનનું જે છે એ જમીનની અંદર સ્થાપન થાય, વનસ્પતિ દ્વારા એનું શોષણ થાય અને એનો ઉપયોગ આપણે કરીએ અને એમાંથી આપણે પોષક તત્વો મેળવીએ છીએ. તો આપણે હવે જોઈએ નાઇટ્રોજનનું સ્થાપન. તો આપણે અત્યારે જે છે સુધીમાં એક તો એવી આપણે જે છે બેક્ટેરિયા જોઈ જ ગયા છે કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જે છે એ જમીનની આપણે જોયું કે શિંબીકુળની વનસ્પતિ હોય એની મૂળ ગંડિકાની અંદર પોતે વસવાટ કરે છે અને વાતાવરણમાંથી નાઇટ્રોજનનું શોષણ કરે છે અને જમીનની અંદર તેનું સ્થાપન કરે છે. એ ઉપરાંત જે છે એઝોબેક્ટર બેક્ટેરિયા અને એનાબિના અને નોનસ્ટોક નામની આ બંને જે છે એ લીલ છે, લીલના પ્રકાર છે, એનાબિના અને નોનસ્ટોક. આ બંને જે છે એ નીલહરિત લીલ છે જે પણ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જે છે એ જમીનની અંદર સ્થાપન કરવામાં આપણને મદદરૂપ બને છે. એટલે વાતાવરણમાંથી જે છે એ નાઇટ્રોજનનો પોતે ઉપયોગ કરે છે, નાઇટ્રોજનનું શોષણ કરે છે અને તેનું નાઇટ્રોજનના ક્ષારોની અંદર રૂપાંતરણ કરે છે અને જમીનની અંદર સ્થાપન કરે છે. જમીનની અંદર જ્યારે નાઇટ્રોજનનું સ્થાપન થાય છે ત્યારે એનો ઉપયોગ જે છે એ વનસ્પતિ દ્વારા કરવામાં આવે છે અને એ વનસ્પતિનો જ્યારે આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ ત્યારે આપણે જે છે પ્રોટીન, વિટામિન્સ આવા બધા જરૂરી પોષક તત્વો છે એ આપણા શરીરને મળે છે. તો આ જે છે આપણે જોઈ ગયા કે શિંબીકુળની વનસ્પતિ જે છે એ આ પ્રકારની આપણને દેખાતી હોય છે કે જેની અંદર મૂળ ગંડિકા એટલે કે મૂળનો ભાગ કે જે જમીનની અંદર રહેલો હોય તેની આસપાસ પોતે વસવાટ કરે છે અને આપણને ખબર છે કે માટીના કણો વચ્ચે જે છે એ હવા રહેલી હોય છે. આપણે પાક ઉત્પાદન ચેપ્ટરની અંદર ભણી ગયા કે આપણે શું કામ આપણે ખેતરને ખેડીએ છીએ, તો કે જમીન પોચી થાય એટલે કે તેની અંદર માટીના કણો વચ્ચે હવા રહે અને આ હવામાં જે છે આજુબાજુના બેક્ટેરિયા જે છે એ વાતાવરણમાંથી પોતે જે છે આવા આપણને જરૂરી એવા પોષક તત્વો નું રૂપાંતરણ કરી શકે, એટલે કે નાઇટ્રોજન જેવા વાયુનું જે છે એ શોષણ કરી શકે અને આવા જે છે ઉપયોગી પદાર્થોમાં તેનું રૂપાંતરણ કરી શકે. તો એના માટે જે છે એ નાઇટ્રોજનનું સ્થાપન થવું ખૂબ જ જરૂરી છે. હવે જો નાઇટ્રોજનનું સ્થાપન ન થાય તો આપણને આવા બધા પોષક તત્વો આપણને મળતા નથી. ભલે વાતાવરણમાં ગમે તેટલા પ્રમાણમાં જે છે નાઇટ્રોજન વાયુ રહેલો હોય, સૌથી વધારે જે છે નાઇટ્રોજન વાયુ જે છે એ વાતાવરણમાં રહેલો છે. એની અંદર જે છે 78% જે છે નાઇટ્રોજન વાયુ રહેલો છે, જે આપણે 6ઠા અને 7મા ધોરણ સુધી આપણે તેનો આપણે અભ્યાસ કરતા આવ્યા છીએ. હવે આપણે જોઈએ છીએ કે આટલો બધો જે છે એ નાઇટ્રોજન વાયુ રહેલો છે, વનસ્પતિ દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવે છે, એ આપણા માટે પણ આટલો જરૂરી છે. છતાં પણ આ નાઇટ્રોજનનો જથ્થો વાતાવરણમાંથી ખૂટી જતો નથી. તો આ જે છે આપણે જોયું કે કોઈ પણ વસ્તુનો જો આપણે સતત ઉપયોગ કર્યા રાખીએ તો એક સમય એવો આવે કે તેનો જથ્થો જે છે એ ખૂટવા માંડે, પરંતુ આપણે જોઈએ છીએ કે વાતાવરણમાંથી નાઇટ્રોજનનો જથ્થો જે છે એ ખૂટતો નથી. શું કામ? તો કે એનું જે છે નાઇટ્રોજન ચક્ર આ સતત ચાલ્યા રાખે છે, જેને કારણે હવામાં જે નાઇટ્રોજન આપણે ઉપયોગમાં લઈએ છીએ તેની પાછી પૂર્તતા થતી રહે છે. પૂર્તતા એટલે કે જેટલો આપણે વાપરો તેનું પાછું જે છે એ હવાની અંદર સ્થાપન થઈ જાય. આવી રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા રાખે એટલે હવાની અંદર આ નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે અને નાઇટ્રોજન જે છે એ પૂરો થતો નથી. તો હવે આપણે જોઈએ કે આ નાઇટ્રોજનનું રૂપાંતરણ આપણે જમીનની અંદર સ્થાપન થાય ત્યાંથી પાછો હવામાં જાય તો આ નાઇટ્રોજન ચક્ર જે છે એ કેવી રીતે કાર્ય કરે છે. તો આ આપણા માટે ઘણો જ ઉપયોગી પ્રશ્ન છે. આપણને જે છે એ પરીક્ષાની અંદર મુદ્દાસર ઉત્તરની અંદર ફક્ત જે છે એ નાઇટ્રોજન ચક્રની આકૃતિ પણ ઘણી વખત પૂછાતી હોય છે અથવા નાઇટ્રોજન ચક્ર જે છે એનું
5 માર્કની અંદર આકૃતિ દોરી અને તેનું વિસ્તૃત જે છે વર્ણન પણ ઘણી વખત પૂછાતું હોય છે. તો આપણે જોઈએ વિસ્તૃત રીતે આપણે અત્યારે જોઈ લઈએ કે નાઇટ્રોજન જે છે એ આખું ચક્ર કેવી રીતે કાર્ય કરે છે. તો આપણે જોઈએ કે વાતાવરણના નાઇટ્રોજનથી આપણે જે છે એ શરૂઆત કરીએ કે હવામાં રહેલો વાતાવરણીય નાઇટ્રોજન એટલે કે હવામાં રહેલો નાઇટ્રોજન. હવે એ જે છે એનું કોણ કરે તો કે સ્થાપન. વાતાવરણમાં રહેલો નાઇટ્રોજન જે છે એનો સ્થાપક કોણ કરશે તો કે બેક્ટેરિયા. અને આપણે આગળ જોઈ ગયા તે રીતના નીલહરિત લીલ જે છે એ વાતાવરણનું નાઇટ્રોજનનો ઉપયોગ કરશે. તેનું શેમાં રૂપાંતરણ કરશે? નાઇટ્રોજનના ક્ષારની અંદર રૂપાંતરણ કરશે. હવાની અંદર રહેલો નાઇટ્રોજન બેક્ટેરિયા અથવા નીલહરિત લીલની મદદથી તેનું રૂપાંતરણ તે શેમાં કરશે? નાઇટ્રોજનના ક્ષારની અંદર. અને તે જે છે એ ભૂમિની અંદર એટલે કે જમીનની અંદર તેનું સ્થાપન કરશે. શું ફરીથી આપણે જોઈએ વાતાવરણનું નાઇટ્રોજન તેનો ઉપયોગ બેક્ટેરિયા અથવા નીલહરિત લીલ શેમાં રૂપાંતરણ કરશે? નાઇટ્રોજનના ક્ષારોની અંદર. અને તેનું રૂપાંતરણ જે છે એ ક્ષારોની અંદર રૂપાંતરણ કર્યા બાદ તેનું સ્થાપન જમીનની અંદર કરશે. તો આ એક આપણે પોર્શન જોયો. બીજું અત્યારે જે છે એ ચોમાસાની અંદર વીજળીના ચમકારા થતા હોય છે. તો આ ચમકારા દ્વારા પણ આપણે હવામાં રહેલો જે નાઇટ્રોજન વાયુ છે તે વીજળી મારફતે જે છે એ ડાયરેક્ટ થોડી ઘણી માત્રામાં જે છે એ ડાયરેક્ટ જમીનની અંદર એનું સ્થાપન થતું હોય છે. એટલે કે વીજળીના ચમકારા દ્વારા પણ નાઇટ્રોજનનું સીધું સ્થાપન જે છે એ કઈ જગ્યાએ થાય છે? ભૂમિની અંદર, જમીનની અંદર. એટલે વાતાવરણમાંથી આપણે બે રીત જોઈએ. એક તો જે છે વીજળીના ચમકારા દ્વારા ડાયરેક્ટ ભૂમિની અંદર, જમીનની અંદર. અને બીજું તો કે બેક્ટેરિયા અને લીલની મદદથી પહેલા એનું નાઇટ્રોજનના ક્ષારોમાં રૂપાંતરણ અને એ ક્ષારનું જે છે એ જમીનની અંદર સ્થાપન. તો આ બે વસ્તુ જોયું. હવે આપણે જે નાઇટ્રોજનનું સ્થાપન ભૂમિની અંદર કર્યું, જમીનની અંદર આ જે નાઇટ્રોજનનું સ્થાપન થયું તેનો ઉપયોગ કોણ કરશે? તો કે વનસ્પતિ. આપણે જે કંઈ પણ ખેતરની અંદર પાક લીધો હશે, વનસ્પતિ આપણે જે છે વૃક્ષો વાવેલા હશે, આવી બધી વનસ્પતિ જે છે એ ભૂમિમાં રહેલા નાઇટ્રોજનનું જે છે એ ઉપયોગમાં લેશે. એટલે ભૂમિમાં રહેલો નાઇટ્રોજનનો ઉપયોગ કોણ કરશે? વનસ્પતિ. આ વનસ્પતિનો ઉપયોગ કોણ કરશે? તો કે પ્રાણીઓ અથવા આપણે અથવા પ્રાણીઓ જે છે એ આ નાઇટ્રોજન યુક્ત આપણે જે છે પોષક તત્વ યુક્ત વનસ્પતિ એનો આપણે જે છે એ ખોરાક તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. હવે આવા પ્રાણીઓ કે કોઈ પણ જે છે મનુષ્ય અથવા પશુ પક્ષીઓ જ્યારે મરી જાય છે અથવા કોઈ પણ પદાર્થોનું ઉત્સર્જન કરે છે ત્યારે સાથે સાથે આ નાઇટ્રોજનના ક્ષારો જે આપણે આગળ જોઈને ગયા હતા એ એના ખોરાકની અંદર હાજર હશે અથવા એના મૃતદેહની અંદર હાજર હશે. તો આવા મૃતદેહ જે છે એને આપણે જમીનની અંદર દાટી દઈએ છીએ. પ્રાણીઓ જ્યારે કોઈ પણ મરી જાય ત્યારે આપણે શું કરીએ છીએ તો કે જમીનની અંદર તેને દાટી દઈએ છીએ. એટલે આ નાઇટ્રોજન જે છે એનો નાઇટ્રોજન યુક્ત કચરો એ ક્યાં ગયો? પાછો જમીનની અંદર. એટલે આ એક ચક્ર આપણે અહીંયા જોયું કે ભૂમિમાં જે વાતાવરણમાંથી જે નાઇટ્રોજન ડાયરેક્ટ ભૂમિની અંદર આવ્યો હતો તે પહેલા વનસ્પતિ દ્વારા ઉપયોગમાં લેવાનો, એ વનસ્પતિને પ્રાણીઓએ ખોરાક તરીકે ઉપયોગ કર્યો અને જ્યારે એ મૃત થઈ જાય, મરી જાય ત્યારે એ મૃતદેહ જે છે એ જમીનની અંદર દાટવામાં આવે ત્યારે નાઇટ્રોજન યુક્ત કચરાનું જે છે સ્થાપન ફરીથી જમીનની અંદર આવી ગયું. એટલે આ ચક્ર જે છે એ તો સતત ચાલતું જ હોય છે. એ ઉપરાંત આપણે જોઈએ કે ભૂમિમાં રહેલા નાઇટ્રોજનનો ઉપયોગ જે છે એ બેક્ટેરિયા અને નાઇટ્રોજન સંયોજનમાંથી શું કરે છે તો કે અમુકને જે છે એ નાઇટ્રોજન વાયુમાં ફેરવી નાખે. આગળ આપણે જોઈને ગયા કે અમુક બેક્ટેરિયા જે છે એ નાઇટ્રોજન ક્ષારોની અંદર રૂપાંતરણ કરતા હતા અને ક્ષારનું સ્થાપન કેમાં થતું હતું? જમીનની અંદર. અને અમુક બેક્ટેરિયા એવા છે કે જે નાઇટ્રોજન યુક્ત સંયોજનો એટલે કે ખાલી એની અંદર નાઇટ્રોજન ન હોય, બીજા બધા અન્ય વાયુઓનું સાથે સાથે મિશ્રણ હોય, બીજા અન્ય પદાર્થો ભળેલા હોય. સંયોજન એટલે કે એક વસ્તુ ન હોય, એક બે અથવા તેનાથી વધારે વસ્તુઓ હોય તો એવી વસ્તુઓને શું કહેવાય? સંયોજન. કે જેની અંદર નાઇટ્રોજન પણ સાથે સાથે હાજર હોય એવા સંયોજનોમાંથી શું કરશે? ફક્ત નાઇટ્રોજનને જે છે એ હવાની અંદર મુક્ત કરશે, વાયુની અંદર વાયુ અવસ્થામાં જે છે એ પોતે મુક્ત કરશે. એટલે નાઇટ્રોજનને જે જમીનની અંદર સ્થાપન કર્યું હતું અમુક બેક્ટેરિયા શું કરશે તો કે સંયોજનોમાંથી નાઇટ્રોજનને હવાની અંદર મુક્ત કરશે. હવાની અંદર મુક્ત કરશે એટલે ફરીથી જે છે એ વાતાવરણની અંદર વાયુ આવી ગયો. તો આ ચક્ર જે છે જેને આપણે નાઇટ્રોજન ચક્ર કહીએ છીએ. ફાસ્ટ આપણે એક વખત પાછું રિપીટ કરી લઈએ. વાતાવરણનો નાઇટ્રોજન વાયુ,
વીજળીના ચમકારા દ્વારા સીધું ભૂમિની અંદર. એ ઉપરાંત વાતાવરણનો વાયુ, નીલહરિત લીલ અને બેક્ટેરિયાની મદદથી પહેલા ક્ષારોની અંદર રૂપાંતરણ, એ ક્ષારોનું જમીનની અંદર સ્થાપન, અને એને જે છે અમુક બેક્ટેરિયાની મદદથી ડાયરેક્ટ વાયુમાં સંયોજનોમાંથી વાયુમાં ફેરવી પાછું વાતાવરણમાં. એટલે આ એક ચક્ર આખું આપણે પૂરું થયું. અને બીજું ચક્ર કે ભૂમિમાં રહેલા નાઇટ્રોજનનો જે છે વનસ્પતિ ખોરાક તરીકે ઉપયોગ કરે, તેને જે છે એ વનસ્પતિ પોતે ઉપયોગ કરે, એ વનસ્પતિનો પ્રાણીઓ દ્વારા ખોરાકમાં ઉપયોગ થાય, અને પ્રાણીઓ જે મરી જાય ત્યારે આ નાઇટ્રોજન કચરો જે છે એ જમીનની અંદર પાછું તેનું સ્થાપન થાય. તો આવી રીતે જે છે એ નાઇટ્રોજન આ નાઇટ્રોજન ચક્ર જે છે એ સતત ને સતત ચાલ્યા રાખે છે, જેને કારણે વાતાવરણમાં જે છે એ નાઇટ્રોજનની પૂર્તતા થતી રહે છે, અને ઘણો બધા ઉપયોગ હોવા છતાં પણ નાઇટ્રોજનની અછત સર્જાતી નથી. તો આ સાથે જ જે છે આપણે આપણું ચેપ્ટર સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. નવા લેક્ચરની અંદર આપણે નવા ચેપ્ટર સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.